श्री कृष्ण शरणम मम अध्याय 11 विश्वरूप दर्शन योग। आज 11 नंबर नो अध्याय छे, एना पहला जे 10 नंबर नो अध्याय हतो ए अध्याय नी अंदर भगवाने अलग अलग रीते पोतानु स्थान दरेक जग्याए छे एना उदाहरण आप्या हता। अने ए अध्याय नी अंदर अर्जुन एक वात जणावे छे के आप भगवान जे रीते आपनी वात करो छो तेवी रीतनी वात तो बीजा लोको पण करे छे के ऋषि मुनियो अने बधा पण आपने एवी रीतना दर्शावे छे। अने अर्जुन साथे साथे ए पण मानी ले छे के खरेखर भगवान आप महान छो। अने ए वस्तु मान्या बाद 11 नंबर अध्यायना वार्तालाप दरम्यान युद्ध भूमिमां अर्जुन भगवान ने एक रिक्वेस्ट करे छे, एक विनंती करे छे एमनो साक्षात्कार ओरिजिनल रूप स्वरूप जोवा माटे। भगवान नो ए एमनो जे असली रूप छे ए अर्जुन ने जोवानी इच्छा थई छे, एटले ए भगवान ने कहेशे त्यारे भगवान एने असली रूप एमनो दर्शावशे बतावशे अने ए केवुं छे, केटलुं महान छे, केवी परिस्थिति थाय छे ए वखते युद्ध भूमिमां ए दरेक वस्तुनुं वर्णन 11 अध्याय विश्वरूप दर्शन योगनी अंदर करवामां आवेलुं छे। जे अध्यायनुं नाम छे विश्वरूप, यानी कि विश्वरूप दर्शन योग, यानी कि जे आखे आखुं दर्शन विश्वनुं एक ज वखतमां एक ज परिस्थितिमां थई जाय छे। तो अध्याय 11 विश्वरूप दर्शन योग। अर्जुन कहे, अर्जुन शुं रिक्वेस्ट करे छे, तो अहींया लखेलुं छे के मारा पर कृपा करवा माटे, मतलब मारू कल्याण थाय ए माटे आपे मने परम आध्यात्मिक ज्ञानवाळुं रहस्य कह्युं, मतलब जे तमे नॉलेज मने आप्युं एना माटे तमारो धन्यवाद, थैंक यू। आपना ए अमृत वचनोथी मारो मोह नष्ट थई गयो छे, केम के कमळनी पांखडी जेवा नेत्रवाळा हे प्रभु भूतोनी उत्पत्ति अने प्रलय मैं आ विस्तारथी आपनी पासेथी सांभळ्या छे, तेमज आपनुं अविनाशी महात्म्य पण ध्यानथी सांभळ्युं। मतलब जे गई वखतनुं आपेलुं जे नॉलेज हतुं जेनाथी अर्जुननो मोह नाश पाम्यो छे, एवुं अर्जुन कहे छे। हे परमेश्वर, आप जेवी रीते पोताने कहो छो तेवा ज आप छो। हे पुरुषोत्तम, आपनुं ते ऐश्वर्यमय रूप हुं जोवा इच्छुं छुं। मतलब ए रिक्वेस्ट अहींया लखेली छे के मने तमारुं ऐश्वर्यमय रूप, यानी कि ए जे तमारुं ख्यातनाम जे चेहरो छे ए मने जोवो छे, ए इच्छा छे एवी। हे प्रभु, जो मारथी आपनुं ते स्वरूप जोई शकाय एम आप मानता हो तो हे योगेश्वर मने आपना ते अविनाशी स्वरूपना दर्शन कराओ। हवे ज्यारे एमने रिक्वेस्ट करी अर्जुने त्यारे भगवान शुं कहे छे एना उत्तरनी अंदर, तो श्री भगवान बोल्या, हे पार्थ, मारा अनेक प्रकारना तथा अनेक रंग अने आकृतिवाळा सैकड़ो अने हजारो दिव्य रूपो तू जो। मतलब भगवाने रिक्वेस्ट एक्सेप्ट करी दीधी, ए एमनो चेहरो जे एमनो असली रूप हकीकत छे ए अर्जुन ने बतावा तैयार छे, पण एक नानकडी समस्या आवशे, शुं आवशे ते आगळ आवशे के हे भारत, आदित्यो, वसुओ, रुद्रो, अश्विनी कुमारो तथा मरुतो ने तू जो, अने पूर्व नहीं जोयेला एवा घणा आश्चर्यो पण तू जो। हे गुडाकेश, आ मारा देहमां एक ज स्थळे रहेलुं स्थावर जंगम सहित समग्र जगत जो, અને બીજું તું જે જોવા ઈચ્છે છે તે પણ જો, પરંતુ હવે તકલીફ શું છે એનું વર્ણન કરેલું છે કે ભગવાન એમનું રૂપ દર્શાવવા તૈયાર છે અર્જુનની સામે, અર્જુન જોવા તૈયાર છે, પણ એક નાનકડી વિપત્તિ યાની કે તકલીફ છે એ અહીંયા લખેલી છે કે પરંતુ તારી આ પ્રાકૃત આંખોથી તું જોવા મને જોવા સમર્થ નથી। મતલબ આ જે કુદરતે આપેલી જે તને આંખો છે એ આંખથી તું જોઈ શકે એમ નથી, માટે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું, તેનાથી મારા અલૌકિક યોગને તું જો। મતલબ એ એક દિવ્ય દ્રષ્ટિ ભગવાન એને આપે છે। અને સંજય બોલ્યો, સંજય એ વ્યક્તિ છે જે રાજા દૂતરાસ જે અંધ છે, જેથી કારણથી તે યુદ્ધ ભૂમિમાં નથી આવી શક્યા, અને એ ઘરે રહીને યાની કે પોતાના રાજમહેલમાં રહીને સંજય જે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો આ જે ગીતાનો સંવાદ થઈ રહ્યો છે જેનો સાક્ષાત્કાર કરી શકે છે વગર જોયે અનુભવ કરીને ભગવાન નો અને અર્જુનનો સંવાદ ધૃતરાષ્ટ્રને જણાવે છે, એ સંજય બોલ્યો। આ વાર્તાલાપ અલગ બાજુ દિશાએ તરફ ગયો છે કે હે રાજન, યાની કે એ સંજય પોતાના રાજા ધૃતરાષ્ટ્રને વર્ણન કરે છે કે હે રાજન, એમ કહી પછી
मतलब के एवं कया पछी महायोगेश्वर श्री हरिये पार्थ ने श्रेष्ठ ऐश्वर्य स्वरूप बतावी, मतलब पछी एवं हे राजन बोली ने भगवाने पोतानु साक्षात्कार रूप अर्जुन नी सामे प्रगट कर्यो। ए केवू हतु? तो ए केवू हतु एनु वर्णन संजय ए जणावशे धृतराष्ट्र ने, एना द्वारा आपणे आ अध्याय मां आईडिया आवशे। ते केवू हतु? तो ते अनेक मुख अने आँखों वाळू अनेक अद्भुत देखाओ वाळू अनेक दिव्य आभूषणों वाळू उगामेला अनेक दिव्य आयुधो वाळू दिव्य माळा तथा वस्त्र धारण करेलो दिव्य गंधना लेपन वाळू यानी कि सुगंधी पदार्थों नो लेप करेलो है एवु सर्व आश्चर्यमय युक्त अति प्रकाशमान यानी कि खूबज प्रकाश आवतो है एवु अनंत अने सर्व तरफ मुखो वाळू विराट हतु यानी कि बहु मोटू हतु। हवे बहुज मोटी वस्तु लखेली छे के आकाश में एक साथे हजारों सूर्य, हजार नहीं हजारों, एक हजार करता वधारे आंकड़ाओं नु उल्लेखन करवानो होय त्यारे हजारों बोलवू पड़े। तो हजारों सूर्य नु तेज एक ज वखत प्रकाशी उठ्यू होय यानी कि एक साथे हजारों सूर्य प्रकाशमय थया होय आकाश में तो ते विश्वरूप परमात्मा ना तेज समान कदाच दिखाय यानी कि भगवान द्वारा जारे एमनो साक्षात्कार जे असली रूप प्रकट करवामां आव्यो ए एटलो बधो प्रकाश एमांथी फैलायो हतो के जो एक साथे हजारों सूर्य आकाश नी अंदर आवी जाय तो पण ते एक परमात्मा विभूति जे आपणा भगवान श्री लक्ष्मी नारायण नो जे स्वरूप ना प्रकाश नी सामे कदाच ज आवी शके एम माने छे। संजय एवुं जणावे छे ते समय पांडवे अनेक प्रकारे विभक्त थयेला समग्र जगत ने देवाधिदेव परमात्मा ना तेज शरीर में एक स्थले जोयुं, मतलब आखू ब्रह्मांड जोयुं आखा जगत ने इस शरीर नी अंदर। पछी आश्चर्य चकित थयेला तथा रोमांचित थयेला अर्जुन प्रभु ना ए दिव्य रूप ने मस्तक वडे प्रणाम करी बे हाथ जोड़े कहवा लाग्यो, मतलब पछी अर्जुन दर्शन करीने कहवा लाग्यो। अर्जुन कहे हे भगवान आपना आ दिव्य देह में सर्व देवो ने भूतोना अनेक समूह ने कमलासन पर बैठेला सृष्टिना करता ब्रह्मा ने सर्व ऋषियों ने सर्वना नियंता शंकर ने तथा दिव्य सर्पों ने हूँ जोवु छु, मतलब आ दरेक अलग अलग जे महान आत्माओ छे ब्रह्मा भोलेनाथ जे अलग ऋषियों ए सर्पो दरेक ने देवो ने बधाने ए अर्जुन ए भगवानना अंदर समावेला जोए छे। हे विश्वेश्वर आपने अनेक हाथ अनेक उदर अनेक मुख अने अनेक आँखों तथा सर्व तरफ अनंत रूप वाला हूँ जोउ छु। हे विश्वेश्वर आपना अंत ने मध्य ने के आदि ने हूँ जोतो नथी, अगणित मुकट वाला गदाधारी चक्रधारी तेजना कुंज रूप सर्व तरफ प्रकाशवान जोवा दुष्कर प्रज्वलित अग्नि तथा सूर्य समान तेजस्वी अने सर्व तरफ असीम एवा आपने हूँ जोउ छु। आप जानवा योग्य परम अक्षर पर ब्रह्म छो, आपना विश्वना परम आश्रय स्थान छो, आप अविनाशी तथा सनातन धर्मना रक्षक पुराण पुरुष छो एम हूँ समझू छु। आदि मध्य अने अंत विनाना अनंत शक्ति वाला अनंत हाथ वाला चंद्र सूर्य रूपी आँखों वाला प्रज्वलित अग्नि रूप मुख वाला अने पोताना तेज थी आ विश्व ने तपावी रहेला, मतलब पोताना तेज थी यानी कि पोताना शक्ति थी आखा जगत नु लालन पालन करनारा हूँ आपने जोउ छु। आ बधीज वात अर्जुन ने द्वारा कहेवामां आवी रही छे भगवान श्री कृष्ण ने। एटले आजनो आ अध्याय पत्या पछी यानी कि आ अध्याय दरमियान नी वार्तालाप थया पछी अर्जुन संपूर्णपणे ए समझी जाय छे के आ कोई कृष्ण ए कोई सामान्य आत्मा नथी, ए भगवान श्री लक्ष्मी नारायण यानी कि भगवान विष्णु नु साक्षात स्वरूप जे अंश छे ए ज छे। हे महात्मन आकाश अने पृथ्वी वच्चे नु समग्र अंतर तथा दिशाओ आपना आप एक थी ज भराई गयु छे, आपनु आ अद्भुत अने उग्र रूप जोई त्रण लोक अत्यंत भयभीत बनी गया, मतलब बधा लोको डरी गया छे अने कई रीतना डरी गया छे एमा शु परिस्थिति थाय छे ए परिस्थिति ने जे भगवान नु साक्षात्कार जोई ने दुनिया नी अंत्या बधा उभा रहेला लोको नु तो ए अहिया वर्णवेलो छे के आ देवो नो समूह आपना मां ज प्रवेशे छे। કેટલાક ભયભીત થયેલા હાથ જોડી સ્તુતિ કરે છે, મહર્ષિઓ તથા સિદ્ધોના સમૂહ કલ્યાણ થાઓ એમ કહીને અનેક પ્રકારે આપની સ્તુતિ કરે છે, વળી રુદ્રો આદિત્યો વસુઓ સાધ્ય દેવો વિશ્વદેવો અશ્વિની કુમારો મરુતો પિતૃઓ તથા ગાંધર્વ યક્ષ અસુર અને
સિદ્ધોના સમૂહ સર્વ અચરજ પામીને આપને નિહાળી રહ્યા છે, મતલબ આસપાસ રહેલા તમામ લોકો એમને જોઈ રહ્યા હતા. હે મહાબાહો, આપનું ઘણા મુખ તથા આંખો વાળું, ઘણા હાથ જાંગ તથા પગ વાળું, ઘણા ઉદર વાળું તેમજ ઘણી તીક્ષ્ણ દાઢોથી વિકરાળ આ રૂપ જોઈને સર્વ લોકો અને હું વ્યાકુળ થઈ ગયા છીએ. હે વિષ્ણુ, આકાશને સ્પર્શ કરતા તેજસ્વી અનેક રંગવાળા ઉઘાડા મુખવાળા અને તેજસ્વી વિશાળ નેત્રોવાળા આપને જોઈ મારું મન અતિ વ્યાકુળ થયું છે. હું ધીરજ કે શાંતિ પામી શકતો નથી. મતલબ આ જે પરિસ્થિતિ જે એ વખતે ઉદ્ભવી હતી જ્યારે ભગવાને એમનું અસલી રૂપ દર્શાવ્યું ત્યારે એ પરિસ્થિતિનું વર્ણન અર્જુન બોલી રહ્યો છે, એટલે એ અહીંયા થઈ રહ્યું છે કે આ એ જ પરિસ્થિતિનું વર્ણન કરેલું છે. હે દેવેશ્વર, વિકરાળ લાડવાળા પ્રલયકાળના અગ્નિ સમાન આપના મુખો જોઈ હું દિશાહીન થઈ ગયો છું, મને ચેન પડતું નથી, માટે હે જીગનનિવાસ આપ મારા પર પ્રસન્ન થાઓ. હવે ત્યાં યુદ્ધભૂમિમાં રહેલા લોકોની શું હાલત થાય છે એનું થોડું વર્ણન અર્જુન કરે છે ભગવાનને કહેતા કહેતા કે રાજાઓના સમૂહો સહિત દૂતરાષ્ટ્રના સર્વ પુત્રો, દૂતરાષ્ટ્રના પુત્રો યાની કે કૌરવો તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ યાની કે અર્જુન પોતાના મુખ્ય યોદ્ધાઓની વાત કરે છે કે મુખ્ય યોદ્ધાઓ સહિત આ ભીષ્મ એ તો ખરા જ, પરંતુ કૌરવોની ટીમમાં રહેલા યાની કે એના પક્ષમાં રહેલા ભીષ્મ, દ્રોણાચાર્ય અને આ સુત પુત્ર કર્ણ પણ વિકરાળ દાઢોવાળા આપના ભયાનક મુખોમાં વેગપૂર્વક પ્રવેશ કરે છે. કેટલાક યોદ્ધાઓ ચૂર્ણ થયેલા મસ્તકો સાથે દાંતોના મધ્યના ભાગોમાં વળગેલા દેખાય છે. જેમ નદીઓના ઘણા જળ પ્રવાહો સમુદ્ર તરફ વેગથી જે સમુદ્રમાં ભળે છે તેમ આ લોકનાયકો આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશી રહ્યા છે. જેમ પતંગિયા ઘણા વેગથી પ્રજ્વલિત અગ્નિમાં નાશ માટે જઈ પડે છે તેવી જ રીતે આ લોકો પણ પોતાના નાશ માટે ખૂબ વેગપૂર્વક આપના મુખોમાં પ્રવેશી રહ્યા છે. આપના પ્રજ્વલિત મુખોથી આ સર્વ લોકોને ગ્રાસ કરતા આપ ચાટી રહ્યા છો. હે વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સમગ્ર જગતને તેજથી ભરી દે તપાસી રહ્યો છે. મતલબ દરેકે દરેક જે યોદ્ધાઓ હતા એ એમના મુખ તરફ પોતાનો નાશના રૂપે આગળ વધી રહ્યા હતા ભગવાનની આગળ. હે દેવવર, મને કહો આવા ઉગ્ર રૂપવાળા આપ કોણ છો, આપને નમસ્કાર હો, આપ મારા પર પ્રસન્ન થાઓ. સર્વના કારણ રૂપ આપને હું જાણવા ઈચ્છું છું કેમ કે આપની ચેષ્ટાને હું સમજી શકતો નથી. મતલબ એ એમ કહે છે કે તમે કોણ છો એનું મને સાક્ષાત્કાર કરાવો. એ રૂપ જોયા પછી એમ કહે છે કે તમે કોણ છો, ત્યારે શ્રી ભગવાન બોલ્યા, હું લોકોનો સંહાર કરનારો અત્યંત વૃદ્ધિ પામેલો મહાકાળ છું અને લોકોનો સંહાર કરવા અહીં ઉપસ્થિત થયો છું. તેથી મતલબ બધાનો નાશ કરવા માટે હું આવ્યો છું એમ, કારણ કે એ લોકો ખરાબ અધર્મના સંદર્ભની અંદર આગળ વધી રહ્યા છે એટલા માટે. તેથી સામા પક્ષની સેનામાં જે બધા યોદ્ધાઓ ઉભા છે તેઓ તારા વિના પણ જીવશે નહીં, અર્થાત તું યુદ્ધ કરતો પણ નાશ પામશે. મતલબ તું યુદ્ધ નહીં કરે તો પણ નાશ પામશે, કારણ કે ભગવાન પોતાની જાતે જ એમણે અવતાર ધારણ કર્યો તો આ લોકોના નાશ માટે, યાની કે આ લોકોનું મોત નિશ્ચિત ઓલરેડી થઈ ચૂકેલું છે. એટલા માટે ભગવાન કહે છે કે તું યુદ્ધ નહીં કરે તો પણ નાશ પામશે આ બધા. માટે હે સર્વ સાચી તું ઉભો થા, શત્રુઓને જીતી યશ મેળવને વૈભવશાળી રાજ્ય ભોગવ. મેં તારા શત્રુઓને પ્રથમથી જ માર્યા છે, તું માત્ર નિમિત્ત રૂપ થા. મતલબ 11મા અધ્યાયની મહત્વની વાત એ જ છે કે ભગવાન કહે છે કે આ સર્વને મેં મારી નાખ્યા છે, તું ફક્ત યુદ્ધ કર અને વિજય ભોગવ, તારું રાજ્ય ભોગવ જે તારાથી છલથી છીનવાઈ ગયેલું છે કૌરવો દ્વારા, અને જસ મેળવ, નામ ખ્યાતિ મેળવ, અને તું એક ફક્ત નિમિત્ત રૂપ થા. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ અને કર્ણને તેમજ બીજા સુરવીરોને મેં હણેલા જ છે, તેમને તું હણ, ભયથી પીડિત તું ન થા, તું યુદ્ધ કર, તું શત્રુઓને જીતી વિજય મેળવીશ. હવે સંજયનું પાછું એક વાર્તાલાપ આવે છે. સંજય કહે, શ્રી કેશવના આ વચન સાંભળીને બે હાથ જોડી ભયથી કંપી રહેલા અર્જુને નમસ્કાર કરી ભયભીત થતા ગદગદ કંઠે નમ્રતાથી ફરી શ્રી કૃષ્ણને કહ્યું. મતલબ એ પરિસ્થિતિમાં જ્યારે ભગવાને કીધું કે તું યુદ્ધ કર, વિજય મેળવ, ત્યારે અર્જુન એકદમ ડરી ગયેલો છે, ને એ ડરતા ડરતા અર્જુન ભગવાનને કહે છે કે હે ઋષિકેશ, આપના શ્રવણ કીર્તનથી જગત
અતિ હર્ષ પામે છે અને આપના અનુરાગી બને છે। રાક્ષસો તમારું આ ઉગ્ર સ્વરૂપ જોઈ ભયભીત થઈને સર્વ દિશાઓમાં નાસી જાય છે તથા સર્વ સિદ્ધોનો સમૂહ આપને નમસ્કાર કરી રહ્યો છે। આ બધું આપને યોગ્ય છે, મતલબ જે લોકો રાક્ષસો ભાગી રહ્યા છે તમને જોઈને, જે સર્વ સિદ્ધો યાની કે જેણે દરેક પરિસ્થિતિની અંદર સિદ્ધિ યાની કે મહારત હાસિલ કરેલી છે એ લોકો આપને નમસ્કાર કરી રહ્યા છે। અને આ જે તમને થવું જ જોઈએ અને થાય છે, ધેટ્સ ગ્રેટ કે આ લોકો એમનું કામ કરે છે જે એમને થવું જોઈએ। હે મહાત્મા, બ્રહ્માના પણ આદિ કરતા અને ગુરુવર આપને તેઓ કેમ નમન ન કરે, કેમ એ લોકો તમને ના ભજે? હે અનંત, હે દેવેશ્વર, હે જગન્નિવાસ, આપ સત અસત થી પર છો, અક્ષર બ્રહ્મ પરમાત્મા પણ આપ જ છો, આપ અનાદિ આદિદેવ પુરાણ પુરુષ છો, આપ આ વિશ્વના લય સ્થાન છો, આપ જાણનારા તથા જાણવા યોગ્ય પરમ ધામ છો। હે અનંત રૂપો વાળા પ્રભુ, આપ વડે જ આ સકળ વિશ્વ વ્યાપક છે, આપ વાયુ યમ અગ્નિ વરુણ ચંદ્ર અને પ્રજાપતિ બ્રહ્મા છો, આપ બ્રહ્માના પણ પિતા છો, આપને હજારો વાર નમસ્કાર હો તથા વારંવાર પણ નમસ્કાર હો। હે સર્વ સ્વરૂપ, આપને કર્મના આરંભમાં નમસ્કાર હો, આપને કર્મની સમાપ્તિમાં અને સર્વ કર્મ બાજુથી નમસ્કાર હો। અનંત સામર્થ્ય વાળા અને અપાર પરાક્રમ વાળા આપ સર્વમાં વ્યાપક છો, તેથી સર્વરૂપ છો। આપના આ મહિમાને નહીં જાણનાર મેં સ્નેહથી, યાની કે આટલી બધી વાત કર્યા પછી એ ભગવાનની વાતને સમજી ગયો છે અર્જુન કે એ કોણ છે, એમનું રૂપ કેવું છે, એ કેટલા મહાન છે। પરંતુ આ સમયના પહેલા અર્જુનને કશી જ ખબર નથી। અર્જુન એવું વિચારતો કે આ એક કૃષ્ણ છે જે એક એમની ઉંમરનો વ્યક્તિ છે અને એ એક સામાન્ય વ્યક્તિ છે, એમાં કઈ બહુ મહાન આત્મા નથી। પરંતુ જ્યારે ભગવાનનું આ સાક્ષાત રૂપ જોયું ત્યારે અર્જુનને એનો અહેસાસ થઈ ગયો કે એણે બહુ બધી ભૂલો કરી છે। એટલે અર્જુન કહે છે કે આપના આ મહિમાને નહીં જાણનાર મેં સ્નેહથી, યાની કે અત્યાર સુધી હું અજ્ઞાન હતો જેની મને જાણકારી ન હતી અને મેં પ્રેમથી ભૂલથી આ મિત્ર છે એમ માની ચંચલતાથી સ્નેહથી હઠથી હે કૃષ્ણ હે સખા એમ જે સંબોધીને કહ્યું છે, મતલબ અત્યાર સુધી હે કૃષ્ણ હે મિત્ર એવું જે હું તમને કહેતો તો ભૂલથી, તથા હે અચ્યુત રમતા સૂતા બેઠતા અને ભોજનમાં એકલા અથવા કોઈની સામે પણ વિનોદ માટે આપનો અનાદર કર્યો છે, યાની કે એકલા હોઈએ આપણે અથવા તો કોઈની સામે મેં તમને સન્માન નથી આપ્યું ભૂલથી, તો તે મારો અપરાધ અચિંત્ય પ્રભાવશાળી આપ મને ક્ષમા કરો, મતલબ મને માફ કરી દો એ જે મેં ભૂલો કરી એ બદલ। હે અતુલનીય પ્રભાવશાળી પ્રભો, આપ આ સ્થાવર જંગમ લોકના પિતા પૂજ્ય અને અતિ શ્રેષ્ઠ જગતગુરુ છો, ત્રણેય લોકમાં આપના સમાન પણ બીજો કોઈ નથી, તો એથી ઉત્તમ તો ક્યાંથી હોય, માટે હું હૃદયપૂર્વક દંડવત પ્રણામ કરીને હું આપ સ્તુતિ યોગ્ય પરમેશ્વરને પ્રસન્ન થવા વિનવણી કરું છું। હે દેવ, જેમ પિતા પુત્રનો, અહીંયા બહુ સારી વસ્તુ લખેલી છે કે હે દેવ, જેમ પિતા પુત્રનો મિત્ર મિત્રનો અને પતિ પ્રિયાનો યાની કે પતિ પત્નીનો અપરાધ સહન કરવા યોગ્ય છે, મતલબ કે પિતાએ પુત્રની ભૂલોને માફ કરવી જોઈએ, મિત્રએ બીજા મિત્રની અને પતિએ એની પત્નીની ભૂલોને માફ કરવી જોઈએ, તેમ આપ મારા અપરાધ સહન કરવા યોગ્ય છો, મતલબ તમારે પણ મને માફ કરવું જોઈએ। પૂર્વે નહીં જોયેલું આપનું આ દિવ્ય તેજોમય સ્વરૂપ જોઈ હું હર્ષ પામ્યો છું, છતાં ભયથી મારું મન ઘણું ગભરાઈ રહ્યું છે, માટે હે દેવ મને તે પૂર્વનું રૂપ દેખાડો। હે દેવેશ્વર, હે જગન્નિવાસ, આપ મારા પર પ્રસન્ન થાઓ, આપને પહેલા જેવા મુકટવાળા ગદાવાળા અને હાથમાં ચક્રવાળા જોવા હું ઈચ્છું છું। હે હજાર ભુજાવાળા, હે વિરાટ સ્વરૂપ, આપ પ્રથમના ચતુર્ભુજ રૂપે પ્રગટ થાઓ, મતલબ આટલું જણાવીને અર્જુન બીજી એક રિક્વેસ્ટ કરે છે કે મને તમારું પહેલાવાળું રૂપ જે હતું એ બતાવો, હું ડરી ગયો છું। શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા પર પ્રસન્ન થઈને મેં આ મારું તેજોમય અનંત અને આદ્ધ વિશ્વરૂપ મારા પોતાના આત્મ સામર્થ્યથી તને બતાવ્યું છે, જે તારા સિવાય બીજા કોઈને આ પહેલા જોયું નથી, મતલબ આ જે રૂપ ભગવાને બતાવ્યું એ એમણે પોતાના તાકાતથી અર્જુનને બતાવ્યું હતું, જે આના પહેલા કોઈએ નહોતું જોયું, તો એ જીવનમાં પહેલીવાર ઘટેલી ઘટના હતી પૃથ્વી લોકમાં। હે ગુરુ
प्रवीर मनुष्यमा मारू आ विराट स्वरूपे वेदो वडे मतलब आजे अत्यार सुधी जे स्वरूप भगवाने बतायू जो पहली वार थयू छे साक्षात्माय भगवाने बतायू ते भगवाने अर्जुन ने तो बतायू परंतु बीजा कया कया एवा रस्ता छे केवी केवी रीत छे के जेना द्वारा आ भगवान ना आ रूप नो साक्षात्कार करी शकाय तो एनु वर्णन भगवान करे छे के हे गुरु प्रवीर मनुष्य लोक मा मारू आ विराट स्वरूप वेदो वडे यज्ञो वडे अध्ययन वडे दान वडे क्रियाओ वडे के उग्र तप वडे तारा विना मैं कदी बतावी नथी मतलब जे लोग वेदो नो पाठ करता हो यज्ञों करे अध्ययन करे दान करे मतलब धर्म ना अनुसंधान में कई काम करता है एमने भगवाने बतायू छे बीजा कोई ने नथी बतायू आवु आ मारू विकराल रूप जोई तू व्याकुल न था ने अति मूड भाव वाळो न था तू भयभीत भय रहित यानी कि भय वगर यानी कि भयभीत न था अने प्रसन्न मन वाळो थई मारू पूर्वनु चतुर्भुज सौम्य रूप जो संजय कहे मतलब एज व्यक्ति जे साक्षात्कार करीने धृतराष्ट्र राजा ने बड़ी बात जणावे छे के अर्जुन ने एम कही महात्मा वासुदेव पोतानो पूर्व रूप पूर्ववत मनुष्य रूप फरी देखाड़ी मतलब भगवान एमना अस्थिर रूप में पाछा आवी गया जे एमणे अंश रूपे धारण करी तो श्री कृष्ण नु ए अने सौम्य मूर्ति थई भयभीत थयेला अर्जुन ने फरी आश्वासन आप्यु अर्जुन कहे हे जनार्दन आपनु आ सौम्य मनुष्य रूप जोई हवे हूँ प्रसन्न चित्तवाळो थयो छु ने मारा मूळ स्वभाव ने पाम्यो छु श्री भगवान बोल्या मारू जे आ विराट स्वरूप ते जोयु छे ते जोवु अति दुर्लभ छे मतलब आ रूप नो दर्शन करवा बहु ज रेर छे देवो पण आ रूप जोवानी सदा इच्छा राखे छे जे प्रकारे ते मारा विराट दिव्य रूप नु दर्शन कर्यु छे ते प्रकारे हूँ वेदो वडे तप वडे दान वडे के यज्ञ वडे पण जोवा शक्य नथी हे परंत मात्र अनन्य भक्ति वडे ए दिव्य रूप ने जानवा जोवा तथा साक्षात्कार करवा अने मोक्ष मेळववाने हूँ शक्य छु हे पांडव जे मारो भक्त मारा माटे कर्म करनारो मने ज श्रेष्ठ माननारो मारे प्राण रहनारो जेणे संगनो त्याग कर्यो छे अने सर्व प्राणी प्रत्ये वैर रहित हो यानी कि कोई ना प्रत्ये ईर्ष्या न करतो होय ते मने पामे छे इति श्रीमद् भगवद् गीता सुपनिषदम् ब्रह्म विद्याम् योग शास्त्रे श्री कृष्ण अर्जुन संवादे विश्वरूप दर्शन योग नाम एकादशोध्यायः यानी कि आजे 11मा अध्याय नी अंदर भगवाने वात करी के पहला तो सौथी पहला पोतानु ऐश्वर्य रूप भगवाने बतावियो भगवाने अर्जुन नी इच्छा ऊपर बतावियो पछी अर्जुन डरी गयो एटले भगवान एमना साक्षात रूप में आया ते दरमियान नी वात में भगवाने अर्जुन ने कहू के हूँ ज करता छू मैं आ लोगों ने पहले थी जणेला छे यानी कि तू कर्म कर यानी कि युद्ध कर अने तू एक फक्त निमित्त रूप था अने आ लोगों ने मार अने तारो जे छिनवाई गयेलू छल थी जे राज्य छे भोगव अने ख्याति मेळव यश कीर्ति मेळव एम हवे अध्ययन वाच्या पछी एनु फळ के अध्याय 11 विश्वरूप दर्शन योग 11मा अध्यायना पाठनु फळ अध्याय 11 नो श्लोक नंबर 30 ए बहु महान छे के आपना प्रजाले मुखो थी आ सर्व लोकों ने ग्रास करता आप चाटी रहा छो हे विष्णु आपनो उग्र प्रकाश समग्र जगत ने तेज थी भरी दे तपावी रह्यो छे હવે 11મા નંબરના અધ્યાયની વાર્તા આવશે જે ફળ એની કે 11મા અધ્યાયનું મહાત્મ્ય એ કેવું છે એમાં શું મહાન વસ્તુ છે એનાથી શું ફળ મળે મનુષ્યને એનું ઉલ્લેખન માટે એક પાર્વતીજીને વાર્તા કહેશે ભગવાન ભોલેનાથને એનાથી માહિતી મળશે કે મહાદેવજીએ હવે જિજ્ઞાસુ પાર્વતીજીને ગીતાજીના 11મા અધ્યાયનું મહાત્મ્ય સંભળાવવા માંડ્યું હવે વાર્તા આ રીતે છે કે એક બ્રાહ્મણ ખેતી કરીને પોતાનો ગુજારો ચલાવી રહ્યો હતો ખેતી કરતો એવામાં તે રસ્તેથી જઈ રહેલા એક વટેમાર્ગુને યાની કે જે વ્યક્તિએ રસ્તામાંથી જતો હતો તેને એક વાઘે ફાડી ખાધો થોડી વારે એક મહાત્મા ત્યાંથી નીકળ્યા તેમણે ક્રોધે ભરાઈને પેલા બ્રાહ્મણને કહ્યું તું કેવો દયા વગરનો છે તારી નજીકમાં જ વાઘે હત્યા કરી પણ તોય તું તેને બચાવવા કેમ તત્પર થયો નહીં જા તને મારો શ્રાપ છે કે આવતા જન્મે તું આવતા ભયે તું રાક્ષસ થશે એક બ્રાહ્મણ ખેતી કરીને કામ કરતો હતો
એક વખત એ જે રસ્તાથી જતો હતો તે જ રસ્તાએથી જે જનારા વ્યક્તિઓ હોય એને વટેમાર્ગ કહેવાય, વટેમાર્ગો કહેવાય. તો એ વટેમાર્ગો એક હતો જે બીજો રસ્તામાં જતો વ્યક્તિ હતો એને વાઘ આવીને ખાઈ ગયો. અને પેલા બ્રાહ્મણ જે ખેતી કરીને પોતાનું ઘર ચલાવતો હતો એણે એ વાઘથી બચાવ્યો નહીં એ વ્યક્તિને. એટલે એક બ્રાહ્મણ આયા, એક ઋષિ મુનિ, એક મહાત્મા, તેમણે આ જોયું કે આણે આને બચાવ્યો નહીં વટે માર્ગને, એટલા માટે એને શ્રાપ આપ્યો કે તું આવતા ભવે રાક્ષસ થજે. બ્રાહ્મણ બહુ કરગડ્યો. ત્યારે મહાત્માએ કહ્યું, જે કોઈ, મતલબ મહાત્માએ એને શ્રાપ તો આપ્યો પરંતુ એને દયા કરીને એને એક ઈલાજ બી આપ્યો કે કેમ કરીને એ રાક્ષસ યોનિમાંથી, યાની કે રાક્ષસ વૃત્તિમાંથી છૂટશે આવતા ભવે. તો ભગો એ બ્રાહ્મણને મહાત્માએ કહ્યું, જે કોઈ ગીતાજીના 11મા અધ્યાયનો નિરંતર પાઠ કરતા હશે, યાની કે જે રેગ્યુલર પાઠ કરતો હશે 11મા અધ્યાયનો, તે પાઠ કરીને પાણી મંત્રી તારા ઉપર તેની અંજલિ છાંટશે ત્યારે તારો રાક્ષસ યોનિમાંથી ઉદ્ધાર થશે. એટલે એવો વ્યક્તિ એ રાક્ષસે શોધવો પડશે જે વ્યક્તિ રોજ જે વાંચતો હોય 11મા અધ્યાયનો, પછી એનું જળ બી આના ઉપર છાંટે તો આની સદગતિ આવતા ભવના રાક્ષસ યોનિમાંથી થાય. જ્યારે બ્રાહ્મણ મૃત્યુ પામ્યો ત્યારે રાક્ષસ યોનિમાં તેનો જન્મ થયો. તે રાક્ષસ રૂપે તેના ખેતરમાં જ રહેવા લાગ્યો અને જે કોઈ મનુષ્ય જોવામાં આવે તેને ફાડી ખાવા લાગ્યો. ત્યાં આગળ એક ધર્મશાળા બંધાઈ. હવે રાક્ષસ તેમાં રહેવા લાગ્યો. આથી કોઈ તેના ડરથી ધર્મશાળામાં ઉતરતું નહીં અને જે ઉતરે તેનો રાક્ષસ ભક્ષ કરી જતો. મેઘંકર નગરમાં હવે આટલે વાર એ અધૂરી મૂકી અને એક બીજા વ્યક્તિ, બીજો એક બ્રાહ્મણ છે એનું ઉલ્લેખન કરવામાં આવે છે. કારણ કે એનો અને આ બ્રાહ્મણ જે રાક્ષસ બની ગયો છે એ બંને વચ્ચે એક સંબંધ બનવાનો છે. તો હવે બીજા બ્રાહ્મણની વાત થઈ રહી છે કે મેઘંકર નગરમાં કોઈ શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તે સરળ, વિદ્વાન, જીતેન્દ્રિય હતો. તેનું નામ સુનંદ હતું. એટલે જે બીજા બ્રાહ્મણનું નામ હતું તેનું નામ સુનંદ હતું. તે સદા ગીતાના 11મા અધ્યાયનું 11મા પાઠનું અધ્યયન કરતો, મતલબ એ રેગ્યુલર પાઠ કરતો હતો. એટલે પેલાને ફળ બી એ જ જોવે છે કે જે 11મો અધ્યાય કરતો હોય એવા વ્યક્તિની તલાશ છે અને આ એવો જ છે. એટલે બંને વચ્ચે કંઈક સંબંધ બંધાશે. એના પ્રભાવથી એને બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ હતી. જ્યારે ગુરુ સી રાશિ પર આવ્યો, યાની કે ગુરુ સી રાશિ પર આવ્યો એવો એક સમયગાળો આવ્યો ત્યારે તેણે, યાની કે સુનંદ જે બ્રાહ્મણ બીજો હતો જે મેઘંકર નગરમાં રહેતો 11મા અધ્યાયનો પાઠન કરતો હતો, તે શું કરે છે, તેણે ગોદાવરી તીર્થની યાત્રા આરંભ કરી. મતલબ એ ગોદાવરી નદીને તીર્થની યાત્રાએ ગયો. તેની સાથે તેના સહપાઠીઓ પણ હતા, મતલબ બીજા સ્ટુડન્ટ્સ, એના જે ક્લાસમેટ્સ હોય એ પણ હતા. વિરજ તીર્થ, તારા તીર્થ, કપિલા સંગમ, અષ્ટ તીર્થ, કપિલ દ્વાર, નૃસિંહ વન, અંબિકાપુરી, કરસ્થાનપુર વગેરે તીર્થોમાં, યાની કે આ જે બધા અલગ અલગ નામ હતા એ અલગ અલગ તીર્થ સ્થાનના સ્થાન નામ હતા, તીર્થોમાં સ્નાન દર્શન કરતા કરતા તેઓ વિવાહ મંડપ ગામમાં આવ્યા. હવે એ જે જગ્યાએ આવ્યા એનું નામ છે વિવાહ મંડપ. ઉતારો કરવા માટે તેમણે ગામમાં બધાને પૂછ્યું પણ કોઈએ તેમને ઉતરવા ન દીધા. ફરી ફરીને તેઓ ગામને છેડે એક ધર્મશાળામાં આવ્યા. એ ધર્મશાળા તદ્દન ખાલી હતી. ત્યાંના મુનિમને મળીને તેઓએ ત્યાં ઉતારો કર્યો. યાની કે ધર્મશાળામાં એ લોકો રોકાયા. મુનિમ એટલે એ વ્યક્તિ જે ધર્મશાળાનું મેનેજમેન્ટ કરતો, યાની કે હોટલમાં જેમ મેનેજમેન્ટ કરતો એવો ધર્મશાળામાં મુનિમ હોય. સવારે સુનંદ ઉઠ્યો ત્યારે તેના કોઈ સાથીદારો તેની નજરે ન પડ્યા. તે એકલો જ બહાર આવ્યો. તેણે મુનિમને પૂછપરછ કરી પરંતુ કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો. મુનિમે કહ્યું કે મને પણ કશી ખબર નથી પરંતુ તમારા સાથીઓ ચાલ્યા ગયા હશે. સુનંદને થયું, જે બીજો બ્રાહ્મણ હતો તેને થયું કે મારા સાથીઓ મને કદી છોડીને આગળ ચાલ્યા ગયા નથી, તો આજે કેમ આમ બન્યું, મતલબ આવું તો કોઈ દિવસ થયું નથી. પરંતુ તેને સમજાયું નહીં. ચાલો શ્રી હરિની ઈચ્છા કહીને સ્નાન સંધ્યા કરીને નદી તાટે ચાલ્યો ગયો. હકીકતમાં શું થયું હતું, તો હકીકતમાં એ ધર્મશાળામાં રહેતો રાક્ષસ જે પહેલો બ્રાહ્મણ હતો જે ખેતી કરતો હતો અને જે પેલા વાઘના લીધે પેલા બ્રાહ્મણને શ્રાપ મળ્યો હતો, તો એ શું કર્યું હતું, રાક્ષસ સૌને મારીને ખાઈ ગયો હતો ધર્મશાળામાં જે રહેતો હતો.
સુનંદ ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરતો હતો એટલે રાક્ષસ તેને કશું કરી શક્યો નહીં. બીજે દિવસે સવારમાં મુનિમ ધ્રુસકે રડવા લાગ્યો. બ્રાહ્મણ સુનંદને, યાની કે જે અધ્યયન કરતો હતો, તેને ઈચ્છા થઈ, જિજ્ઞાસા થઈ કે આ મુનિમ કેમ રડે છે. તેણે તેને રડવાનું કારણ પૂછ્યું તો મુનિમ કહે, હે બ્રાહ્મણ દેવ, હું મહાપાપી છું, મને ક્ષમા કરો, હું તો સમાને પણ લાયક નથી. આ ધર્મશાળામાં એક રાક્ષસ રહે છે, એ પહેલા ગામ બહાર નીકળતા ગામ લોકોને ખાઈ જતો હતો. આથી અમે એનાથી પીછો છોડાવવા બધા ભેગા થઈને રાક્ષસને પાસે ગયા અને સમજાવીને કહ્યું કે તે તું અમને ખાવાનું છોડી દે. ત્યારે રાક્ષસ, યાની કે જે બધાને ખાઈ જતો હતો, તેણે કહ્યું, પોતાના ભોજનની મુશ્કેલી રજૂ કરી કે અગર હું તમને નહીં ખાઉં તો મારું ખાવાનું શું. ત્યારે બધાએ કહ્યું કે આથી અમે એને કહ્યું કે ગામના છેડે આવેલી ધર્મશાળામાં જે વટેમાર્ગ આવે તેને તું ખાઈ જજે. રાક્ષસે એ વાત મંજૂર રાખી, હે વિપ્રવર, તમારા સાથીઓને પણ આજ ખાઈ ગયો છે, તેમ કેમ તમે કેમ બચી ગયા એ મને સમજાતું નથી. હવે એ કેમ રડતો તો એની પાછળનું કારણ આ નહોતું કે એના બ્રાહ્મણના મિત્રને ખાઈ ગયો. એ કેમ રડતો તો એની વાત હવે આવશે કે હવે મારા રડવાનું કારણ સાંભળો કે ગઈકાલે મારા પુત્રનો મિત્ર ધર્મશાળામાં રોકાય, મતલબ જે મુનિમ હતો એના પુત્રનો છોકરો, પુત્રનો મિત્ર એ ધર્મશાળામાં રોકાયો. એના પુત્રને, યાની કે મારા પુત્રને ખબર પડતા તે તેને બચાવવા ધર્મશાળામાં રાત્રે આવ્યો. રાક્ષસ મારા પુત્રના મિત્રની સાથે મારા પુત્રને પણ ખાઈ ગયો ને એમ કહીને તે રડવા લાગ્યો. સુનંદે કહ્યું, તેનો કોઈ ઉપાય નથી કે જે 11મા નંબરનું અધ્યયન કરતો તો એણે પૂછ્યું એ બ્રાહ્મણે કે આનો કોઈ ઈલાજ નથી કે શું. મુનિમે કહ્યું, કોઈ વેદવેત્તા બ્રાહ્મણ ગીતાના 11મા અધ્યાયનો પાઠ કરી તેનાથી અભિમંત્રિત કરેલું જળ એ રાક્ષસ પર છાંટે તો તેનો ઉદ્ધાર થાય. બીજે દિવસે બ્રાહ્મણે ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરી જળ મંત્રી રાક્ષસ ઉપર છાંટ્યું. બાકી રહેલું જળ ચારે દિશામાં છાંટ્યું. પરિણામે રાક્ષસને રાખતી રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળી. અને સાથે સાથે શું થયું તો એક આ એક ફળ મળ્યું કે રાક્ષસને રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળી, યાની કે એની સદગતિ થઈ. આ અધ્યાયનું આ એક ફળ મળે. બીજું શું છે, અન્ય તેને મારી ખાધેલા તમામ જીવ જણ જેટલા હતા સજીવન થયા. તે જ ક્ષણે અંતરિક્ષમાંથી એક દેવ વિમાન તેમને લેવા ત્યાં આવી પહોંચ્યું. તે સજીવન થયેલા સર્વ તથા રાક્ષસ યોનિમાંથી મુક્ત થયેલા બ્રાહ્મણ તે દેવ વિમાનમાં બેસી વૈકુંઠવાસી થયા. અંત સમય સુનંદ પણ મોક્ષગામી થયા. હે પાર્વતી, ગીતાજીના 11મા અધ્યાયનો આવો પ્રભાવ છે. મતલબ રાક્ષસ યોનિમાંથી એની મુક્તિ થઈ અને બધા લોકો વૈકુંઠના વાસી બની ગયા. તો આ હતું 11મા અધ્યાયના પાઠનું ફળ. હવે ગીતાજીના પુસ્તકનું મહાત્મ્ય વાંચવું જરૂરી છે. તો શ્રી ગણેશાય નમઃ અર્થ શ્રી ગીતા મહાત્મ્ય. ગીતા મહાત્મ્યની અંદર પૃથ્વીમાં અને શ્રી વિષ્ણુ ભગવાન વચ્ચેનો સંવાદ છે. તો પૃથ્વીમાં સવાલ પૂછે છે, હે ભગવાન, હે પરમેશ્વર, પારબદ્ધ કર્મને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય? મતલબ મનુષ્યને લગાતાર ભક્તિ મેળવવા માટેનો કોઈ રસ્તો હોય તો ભગવાન જણાવો. ત્યારે શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, પારબદ્ધને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં લઈને રહેતો, યાની કે જે એનું વાંચન કરતો હોય, ગીતાજીના અધ્યયનમાં રહેતો હોય, યાની કે ધર્મના સંદર્ભનું કામ કરતો હોય, ધર્મમાં રચ્યો પચ્યો રહેતો હોય, ભગવાનનું નામ લેતો હોય, આ પુસ્તકના આશ્રય ભગવાનની પ્રાપ્તિનું પ્રયત્ન કરતો હોય, તે જ કર્મથી લેવાતો નથી, તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે. મતલબ પૃથ્વીમાંના સવાલનો જવાબ ભગવાને એક વાક્યમાં એક શ્લોક દ્વારા આપી દીધો. હવે બાકીના જે શ્લોકનું વાંચન કરે છે, મતલબ વાત જણાવે છે પૃથ્વીમાંને, એ દરમિયાન ભગવાન વિષ્ણુ, યાની કે શ્રી લક્ષ્મી નારાયણ, એ ગીતાજીના પુસ્તકનું મહાત્મ્ય, યાની કે ગીતાજીના પુસ્તકની ઇમ્પોર્ટન્સ અલગ અલગ રીતે જણાવે છે. હવે જણાવે છે ભગવાન કે જેમ કમળના પાંદડાને જળ સ્પર્શી શકતું નથી, તેમ જ જે ગીતાનું ધ્યાન કરે છે તેને મહાપાપાદી પાપો કદી સ્પર્શી શકતા નથી, મતલબ એને પાપ લાગે નહીં. જ્યાં ગીતાનું પુસ્તક હોય ને જ્યાં તેનો પાઠ થતો હોય ત્યાં, મતલબ એવી જે જગ્યા છે ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થો વાસ કરે છે. મતલબ પ્રયાગ જેવા મોટા મોટા પવિત્ર તીર્થો ત્યાં આવેલા હોય, જ્યાં ગીતા હોય ત્યાં સર્વ દેવો, ઋષિઓ, યોગ્યો, નાગો, ગોપાળો, ગોપીઓ, નારદ, ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે સદા હાજર રહે જ છે. જ્યાં ગીતાનું મનન થતું હોય, અભ્યાસ કરાતો હોય, કરાવાતો હોય, વિચાર ભણવું ભણાવવું કે શ્રવણ થાય, ત્યાં હે પૃથ્વી મારો, યાની કે શ્રી વિષ્ણુ ભગવાન દ્વારા વાત બોલાઈ રહી છે, યાની કે શ્રી વિષ્ણુ ભગવાનનો સદાય વાસ હોય છે. હું, યાની કે ભગવાન પોતે જ, કે હું ગીતાના આશ્રય સ્થિત છું,
गीता मारो उत्तम आवास छे ने गीताना ज्ञाननो आश्रय करी हूँ त्रणेय लोकनुं पालन करूँ छूँ। गीता वर्णव्य पदोवाड़ी अविनाशी अर्धमात्रा तथा अक्षर रूप मारी नित्य ब्रह्म रूपिणी ने परम श्रेष्ठ विद्या छे एमां जराय शंका ने स्थान नथी। वड़ी ते चिदानंद श्री कृष्णे पोताना श्रीमुखथी अर्जुन ने संबोधी होवाथी त्रणेय वेदरूप परमानंदन रूप अने तत्वज्ञानथी युक्त छे, मतलब आ बधुं नॉलेज ए पुस्तकनी अंदर आवेलुं छे। गीताजीना पुस्तकनी अंदर 18 अध्याय छे, कोई एक अध्याय वाचे, कोई बे अध्याय, कोई 10 अध्याय, कोई 18 अध्याय, कोई एक श्लोक के एक शब्द, तो अलग अलग वाचवाना लेवल यानी कि क्वांटिटी यानी कि ए वाचवाना परिस्थिति ने अनुकूल थईने जे वाचे छे, समय ने आधीन के परिस्थिति ने आधीन मनुष्य अलग अलग रीते वाचे, तो ए वाचवाना जेटलू वाचे ए रीतनुं एटलू फल मळे, तो एनुं अहींया अलग अलग उल्लेखन करेला छे। भगवान कहे जे मनुष्य स्थिर मानस वालो थई नित्य गीताना 18 अध्यायनो जप करे, मतलब 18 अध्याय वाँचतो होय ते ज्ञान रूपी सिद्धि पामे अने अंतकाळे परम पदने अवश्य प्राप्त थाय छे। जो कोई संपूर्ण पाठ करवा माटे असमर्थ होय ते अर्धो पाठ करे, यानी कि 18 नथी करतो ने अर्धी बुक वाँचतो होय, अर्धा अध्याय वाँचतो होय, 18 ना 18 9, तो पण ते भाविक गायना दानने दान जेटला पुण्यने पामे छे। मतलब एक सक्षम गाय होय એને દાન નહીં, પરંતુ એ ગાયને જ દાનમાં આપી દીધું હોય એટલું મોટું એ પુણ્ય મળે છે, એમાં સંશય નથી, મતલબ એમાં કોઈ ડાઉટ નથી। અગર એટલું નથી કોઈ કરતો ને કોઈ એનાથી ઓછું, યાની કે જે કોઈ ગીતાના ત્રીજા ભાગનો પાઠ કરે તો પણ તો ગંગા સ્નાનનું ફળ પ્રાપ્ત કરે, છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમ્યાગનું ફળ પ્રાપ્ત કરે છે। જે મનુષ્ય શ્રદ્ધા ભક્તિથી દરરોજ એક અધ્યાયનો પણ પાઠ કરે તે રુદ્રલોકને પ્રાપ્ત કરે ને ત્યાં શિવજીનો ગણ થઈને દીર્ઘકાળ વાસ કરે છે। હે પૃથ્વી દેવી, જે મનુષ્ય સદાકાળ એક અધ્યાય, મતલબ એક અધ્યાય માં તો અથવા એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો યાની કે શ્લોકના એક ચરણ યાની કે એક વાક્યનો વાંચન કરતો હોય પણ ભક્તિપૂર્વક પાઠ કરે તે મન્યવંતર યાની કે પોતાનું મન થાય ત્યાં સુધી મનુષ્ય અવતારમાં પામે છે। જે મનુષ્ય ગીતાના 10, 7, 5, 4, 3, 2, 1 કે અડધા શ્લોકનો પાઠ કરે તે અવશ્ય 10,000 વર્ષ સુધી ચંદ્રલોકમાં વાસ કરે છે। ગીતાના પાઠનું પઠન કરતા કરતા મરણ પામેલો મનુષ્ય યાની કે વાંચતા વાંચતા જે મનુષ્ય મૃત્યુ પામ્યો હોય અને તે પાપી હોય તો પણ તે મનુષ્ય પણ પામે, એટલે કે એને બીજા જન્મની અંદર મનુષ્ય અવતાર મળે। અને એ લખેલું છે કે અને તે જન્મમાં યાની કે જે બીજો મનુષ્ય અવતાર મળ્યો છે તે જન્મમાં ફરી અભ્યાસ ગીતાનો અભ્યાસ કરી, ફરી વખત ગીતાનો અભ્યાસ કરી ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે, મતલબ સદગતિ એને મળે છે। અગર આ નથી કરતો ને કોઈ વ્યક્તિ ખાલી ગીતા જે પુસ્તક છે એના શબ્દનું નામ લે છે, એ જે શબ્દ છે ગીતા એવા ઉચ્ચાર સહિત મૃત્યુ પામનાર, મતલબ એ બોલતાની સાથે જે મનુષ્ય મૃત્યુ પામ્યો હોય તે મનુષ્ય સદગતિ પામે છે। ગીતાનો અર્થ સાંભળવા તૈયાર થયેલો માણસ મહાપાપી હોય તો પણ તે વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે અને વિષ્ણુને સાથે આનંદ કરે છે, મતલબ વાંચતો નથી પરંતુ ફક્ત સાંભળે છે। બની શકે કોઈ વ્યક્તિને વાંચવું છે પણ એને વાંચતા નથી આવડતું, તો એ વ્યક્તિ અગર સાંભળે છે અથવા તો સમય નથી અને એ સાંભળે છે, આવી રીતે રેકોર્ડિંગ દ્વારા કે ગમે તે કોઈ કામ કરતો હોય ત્યારે કરે છે। કારણ કે ભગવાને 10મા અધ્યાયની અંદર જણાવ્યું છે કે દરેક જગ્યાએ ભગવાનનું સ્થાન છે, અત્ર તત્ર સર્વત્ર કોઈ પણ પરિસ્થિતિની અંદર દરેક કર્મ કરતી વખતે મનુષ્ય ભગવાનનું નામ લઈ શકે છે, તો આ સાંભળતો હોય તો પણ એને વૈકુંઠ લોકની પ્રાપ્તિ મળી જાય છે। હવે આ સાંભળવાની વાત હતી, હવે કોઈ વ્યક્તિ એના વિશે વિચારે છે તો શું ફળ મળે એનો બી અહીંયા ઉલ્લેખન કરેલું છે કે જે અનેક કર્મો કરવા છતાંય નિષ્કામ રહીને ગીતાનો વિચાર કરે છે યાની કે એના વિશે વિચારે છે તે વ્યક્તિ તેને પણ જીવન મુક્ત જાણવો અને મરણ પછી તે અવશ્ય મોક્ષ પામે છે। ગીતાનો આશ્રય કરી જનક આદિ ઘણા રાજાઓ પાપ રહિત થઈને આ લોકમાં યશ પામ્યા છે અને મૃત્યુ પછી મોક્ષ પામ્યા છે। જે ગીતાનો પાઠ કરે છે, મતલબ જે પાઠ વાંચતો હોય પરંતુ તેના મહાત્મા એમનો પાઠ કરતો નથી, મતલબ કે આ જે વાર્તાલાપ પૃથ્વીમાં અને શ્રી વિષ્ણુ ભગવાન વચ્ચેનો થઈ રહ્યો છે એ નથી કરતો, જેનું નામ છે ગીતા મહાત્મા, તો તેનો પાઠ નિષ્ફળ જાય ને એવા પાઠને વાંચવાના શ્રમ રૂપ જ કહ્યો છે, મતલબ બધું વેસ્ટ જાય એટલે આ વાંચવું જરૂરી છે। આ મહાત્મા એમ સહિત ગીતાનો જે શ્રદ્ધા ભક્તિપૂર્વક જપ કરે છે અભ્યાસ કરે છે તે ઉત્તમ ફળ પામે છે અને દેવોને દુર્લભ ગતિ પ્રાપ્ત કરે છે। સુજી કહે ગીતાનો આ સનાતન મહાત્મા મેં આપને સમજાવ્યું, તેનો ગીતાના પાઠને અંતે જે પુરુષ મહાત્માનો પાઠ કરે છે તે ઉપર કહ્યું છે તે ઉત્તમ ફળ પામે છે, મતલબ એને ઉપરનું બધું જ મળે છે। ઇતિ શ્રી વારાણ પુરાણે
શ્રી ગીતા મહાત્મ્ય સંપૂર્ણ। હવે ગીતા મહાત્મ્ય જેવું જ એક એનું અનુસંધાન પણ છે કે વારાણસી પુરાણમ ગીતા મહાત્મ્ય સદાનમ। આ મહાત્મ્યનું જે અનુસંધાન આપેલું છે ગીતાજીના પુસ્તકનું, એમાં સૌનક એક સવાલ પૂછે છે સુજીને। સૌનક કહે, હે સુજી, અતિ પૂર્વકાળના મુનિ શ્રી વ્યાસજીએ કહેલું તથા શ્રુતિઓમાં વર્ણવેલું ગીતાજીનું જે મહાત્મ્ય યાની કે ઇમ્પોર્ટન્સ છે તેને મને વિસ્તારપૂર્વક કહો। એટલે એ જ વસ્તુ પૃથ્વીમાંના જેવી જ સવાલ ફરી એક વખત સૌનક પૂછે છે, ત્યારે સુજી સવાલનો જવાબ આપશે। હવે બધા જ શ્લોકમાં હવે બધી જ વાત સુજી દ્વારા થઈ રહી છે। સુજી કહે, આપે જે પુરાતન અને ઉત્તમ ગીતા મહાત્મ્ય પૂછી છે તે અતિશય ગોપનીય છે, તેથી તે કહેવા કોઈ સમર્થ નથી। ગીતા મહાત્મ્યને સંપૂર્ણપણે તો શ્રી કૃષ્ણ જ જાણે છે, કઈક અંશે અર્જુન જાણે છે તથા વ્યાસ, સુખદેવ, યાજ્ઞવલ્કવ અને જનક વગેરે તેને થોડું ઘણું જાણે છે। બીજા મહાપુરુષોએ કણોપ કણ સાંભળીને આ લોકમાં વર્ણવ્યું છે, તે રીતે શ્રી વ્યાસજીના મુખેથી મેં જે સાંભળ્યું છે તે હું આજે આપને કહું છું। ગીતાજીના પુસ્તકનું ઉદ્ભવ સ્થાન ક્યાંથી છે એ અહીંયા જણાવેલું છે કે જે આપોઆપ યાની કે ગીતાજીનું પુસ્તક જે આપોઆપ શ્રી વિષ્ણુ ભગવાનના શ્રીમુખ કમળમાંથી પ્રગટ થયેલી છે એ શ્રી ગીતાજીને સારી રીતે ગાવા અને મનન કરવા યોગ્ય છે। બીજા શાસ્ત્રના સંગ્રહનો સો અર્થ તો ભગવાન વિષ્ણુ જ સારી રીતે એનું વર્ણન કરી શકે એમ છે। કારણ કે સૌનકે સુજીને પૂછ્યું છે તો એ એમ કે છે કે સૌથી બેસ્ટ રીતે એક્સપ્લેનેશન તો વિષ્ણુ જ આપી શકશે, ભગવાન જ, કારણ કે એમનામાંથી એનો પ્રગટ થયેલું છે એટલે। સાથે સાથે વધુમાં એ જણાવે છે કે ગીતા ધર્મમય, સર્વજ્ઞાનની પ્રકાશક યાને કે દરેક પરિસ્થિતિની અંદર જ્ઞાન પ્રજ્વલિત કરી શકે એવું તથા સર્વશાસ્ત્રમય છે, માટે ગીતા સર્વશ્રેષ્ઠ છે। જે મનુષ્ય ગોર સંસાર સાગર તરી જવા ઈચ્છે છે તે ગીતારૂપી નાવ પર ચડીને સુખપૂર્વક પાર પહોંચી શકે છે। જે પુરુષ આ પવિત્ર ગીતા શાસ્ત્રનો સાવધાન થઈ ધ્યાનપૂર્વક અભ્યાસ કરે, મતલબ ધ્યાનથી વાંચે છે, તે ભય, સુખ આદિથી રહિત થઈ શ્રી વિષ્ણુ પદ પામે છે। ગીતાનું જ્ઞાન જેણે સદાય અભ્યાસપૂર્વક સાંભળી નથી, મતલબ જેને આનું નોલેજ નથી, છતાં જે મોક્ષ ઈચ્છે છે તેમ છતાં એને મોક્ષની પ્રાપ્તિ કરવી છે તે વ્યક્તિને તે મૂળ આત્મા, મતલબ જેને નોલેજ નથી એ રહ્યો વ્યક્તિ બાળકની જેમ હાસ્યપાત્ર થાય છે। જેઓ રાત દિવસ ગીતા શાસ્ત્રનું અધ્યયન કરે છે અથવા તેનો પાઠ કરે છે કે સાંભળે છે તેઓને મનુષ્ય નહીં પણ સંશય વિના દેવો જ સમજવા, દરરોજ જળ વડે સ્નાન કરવાથી મનુષ્યના દેહનો મેલ દૂર થાય પણ ગીતારૂપી જળમાં એક વાર સ્નાન કરવાથી સંસારરૂપી મેલનો નાશ થાય છે। જે મનુષ્ય પોતે ગીતા શાસ્ત્રનું અધ્યયન કરતો નથી, કરાવતો નથી, બીજા પાસે જેને તે સાંભળ્યો નથી, તેમજ જેને તેનું જ્ઞાન નથી, જેને તેના પર શ્રદ્ધા નથી ને ભાવ પણ નથી, તે મનુષ્ય લોકમાં ભટકતા ડુક્કર જેવો જ છે। જે ગીતાને જાણતો નથી તેનાથી નીચ બીજો કોઈ મનુષ્ય જગમાં નથી। જે ગીતા વાંચે છે, ગીતા જેના પુસ્તકનું વાંચન કરવું બહુ સારી વસ્તુ છે। જે વ્યક્તિ વાંચે છે પણ ગીતાના અર્થનું મનન કરતો નથી, યાની કે એનું આચરણ કરતો નથી, જીવનમાં એને અનુસરતો નથી, સતના માર્ગે ચાલતો નથી ને ખાલી શો ઓફ કરતો હોય કે તેવું આચરણ કરતો નથી, એ બાહ્ય જ્ઞાનના દેખાડાથી યાની કે એ શો ઓફથી તેના આચાર, વ્રત, તપ અને યશને ધિક્કાર છે, એનાથી અધમ બીજો કોઈ મનુષ્ય નથી। જે જ્ઞાન ગીતામાં આલેખાયેલું નથી, યાની કે જે જ્ઞાન, યાની કે જે વાર્તાલાપ, જે વાત, જે સજેશન, જે એડવાઇસ છે જે ગીતાજીના પુસ્તકની અંદર નહીં હોય, યાની કે ડિસ્ક્રાઇબ નહીં થયેલી હોય, તે વેદમાં ને વેદાંતમાં પણ નિશ્ચિત હશે। એટલે વેદ ને વેદાંત જેવા મહાન પુસ્તકોની અંદર પણ તેનો ઉલ્લેખ થયેલો નહીં હોય, આથી તેને નિષ્ફળ યાની કે ફળ વગરનું, ધર્મરહિત યાની કે ધર્મ વગરનું અને આસુરી સમજવું યાની કે ખરાબ વૃત્તિવાળું સમજવું। જે મનુષ્ય રાત દિવસ સૂતા જાગતા બોલતા ચાલતા ને ઉભા રહેતા ગીતાનું ધ્યાનપૂર્વક સતત અધ્યયન, શ્રવણ અને મનન કરે છે તેને તે સાક્ષવક્ષ મોક્ષનો અધિકારી બને છે। યોગ્યના સ્થાનમાં, સિદ્ધ પીઠોમાં, શ્રેષ્ઠ પુરુષો આગળ, સંતોની સભામાં, યજ્ઞ સ્થળે અથવા વિષ્ણુ ભક્તો આગળ ગીતાનો પાઠ કરનાર મનુષ્ય અવશ્ય મોક્ષ પામે છે। જે શ્રદ્ધાથી ગીતાનો પાઠ અથવા શ્રવણ દરરોજ કરે, મતલબ રોજ જે વાંચતો હોય અથવા તો ફક્ત જે વ્યક્તિ સાંભળતો પણ હોય, બંનેને એક સમાન ફળ મળે છે। તો કયું ફળ મળે એ અહીંયા લખેલું છે કે તેને દક્ષિણા સહિત, યાની કે જે નિર્ધારિત કરેલા ફળ તો મળે પણ એના ઉપરથી જે બીજું મળે જેને દક્ષિણા કહેવાય એ તો મળે, અને સાથે સાથે એને શું મળે તો અશ્વમેધાદિ યજ્ઞનું ફળ પણ મળે છે। એ જે મહાન યજ્ઞમાંનો એક યજ્ઞ છે અશ્વમેધાદિ યજ્ઞ, જે રાજરાજેશ્વર બનાવવા માટે સક્ષમતા ધરાવે છે એવું ફળ આપે એમાંથી।
જે ભક્તિભાવથી એકાગ્ર ચિત્તે ગીતાનું અધ્યયન કરે છે તેણે સર્વ વેદો શાસ્ત્રો અને પુરાણોનો અભ્યાસ કરી લીધો છે તેમ માનવું. જે મનુષ્ય પોતે ગીતાનો અર્થ સાંભળે, યાની કે સાંભળતો હોય, આચરે, યાની કે ફોલો કરે, જીવનમાં અનુસરે અને પરોપકાર માટે સંભળાવે, મતલબ બીજાના પર કલ્યાણ યાની સારા કલ્યાણ માટે પણ સંભળાવતો હોય કોકને કહીને, તે નિશંક પરમપદ પામે છે. જે ઘરમાં શ્રી ગીતાજીનું પૂજન થાય છે ત્યાં દૈહિક, દૈવિક અને આધિભૌતિક ત્રણેય જાતની પીડા તથા વ્યાધિઓનો ભય કદી થતો નથી. મતલબ જે ઘરની અંદર આનું વંચાતું હોય, સંભળાતું હોય, ત્યાં ભગવાનના આશીર્વાદ રહે, ત્યાં કંઈ તકલીફ ના થાય, એ નિશ્ચિત છે. એમાં ખાલી એક વિશ્વાસ જોઈએ એવું. વળી તેને કોઈના સાપ કે પાપ લાગતા નથી, મતલબ એને કોઈની હાય ન લાગે, તેની કદી દુર્ગતિ થતી નથી, આની કે એની કોઈ દિવસ પડતી ન આવે. તેણે શરીરના છ શત્રુ અર્થાત કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર કદી દુઃખ આપતા નથી. મતલબ એને આ શરીરના છ મોટા શત્રુઓ છે મનુષ્યના જીવનના, એ એને કંઈ તકલીફ ના કરી શકે. જ્યાં નિરંતર ગીતાનો આનંદ પ્રવર્તી રહ્યો છે ત્યાં શ્રી ભગવાન પરમેશ્વરમાં અવિચારની ભક્તિ પામરે છે. સ્નાન કર્યું હોય કે ન કર્યું હોય, પવિત્ર હોય કે અપવિત્ર હોય, તો પણ જે પરમાત્મા વિભૂતિનું અને વિશ્વરૂપનું નિત્ય સ્મરણ કરે છે તે સર્વદા પાવન જ છે. સર્વત્ર ભોજન કરનાર અને સર્વ પ્રકારનું દાન લેનાર મનુષ્ય જો નિત્ય ગીતા પાઠ કરતો હોય તો તેના પાપથી કદી લેપાતો નથી. જેનું ચિત્ત સદા ગીતામાં જ લીન હોય, મતલબ જે વ્યક્તિનું ધ્યાન, મન, હૃદય, એની ઈચ્છા હંમેશા ગીતાજીના પુસ્તકની અંદર રચ્યો પચ્યો રહેતો હોય, યાની કે ધર્મના સંદર્ભના કામ કરતો હોય એવો વ્યક્તિ જે હોય એ તે પુરુષ સંપૂર્ણ અગ્નિહોત્રી, સદા જપ કરનારો, ક્રિયાવંત તથા પંડિત સમાન છે. મતલબ એને પંડિત જોડે સરખાયેલો છે. વળી તેવો જ મનુષ્ય જેનું ધ્યાન હંમેશા સારા કર્મોમાં હોય, ધર્મને સંદર્ભમાં ગીતાજીમાં જ લીન હોય, તે વ્યક્તિ દર્શન કરવા યોગ્ય, યાની કે એના આશીર્વાદ લઈ શકાય તેવો, સંપત્તિવાન યાની કે પૈસાવાળો, યોગી, જ્ઞાની, ધ્યાની, યાજ્ઞિક તથા સર્વ વેદોનો માર્ગદર્શક સમજવો, મતલબ દરેક પરિસ્થિતિમાં આપણે એના જોડે રહીને એને કોઈ પણ વાતનું માનીને પાલન કરીને ગમે તે મોટામાં મોટી મુશ્કેલીનો સરળતાથી સક્સેસફુલી સફળતાપૂર્વક પાર કરી શકીએ એવો મહાન વ્યક્તિ એને સમજવો. જ્યાં ગીતાના પુસ્તકનો નિત્ય પાઠ થતો હોય ત્યાં પૃથ્વી પરના પ્રયાગ આદિ સર્વ પવિત્ર તીર્થો નિવાસ કરે છે, મતલબ એ સ્થાન બહુ પવિત્ર કહેવાય. જે ઘરમાં ગીતા પાઠ થાય છે તે ઘરમાં અને દેહરૂપી નગરમાં, યાની કે વ્યક્તિના શરીરમાં સર્વ દેવો, ઋષિઓ, યોગ્યો અને સર્પો સદા વાસ કરે છે. ગીતાજીના પુસ્તકના અંદર ટોટલ 18 અધ્યાય છે, એવી રીતે ગીતાજીના પુસ્તકના ટોટલ 18 નામ છે. તો એ અહીંયા લખેલા છે કે ગીતા, ગંગા, ગાયત્રી, સીતા, સત્યા, સરસ્વતી, બ્રહ્મવિદ્યા, બ્રહ્મવલ્લી, ત્રિસંધ્યા, મુગ્ધગેહિની, અર્ધમાત્રા, ચિદાનંદા, ભવંતી, ભયનાશિની, વેદત્રય, પરા, અનંતા અને તત્વાર્થ જ્ઞાન મંજરી, એમ ગીતાના 18 નામોનો સ્થિર મનથી જે મનુષ્ય નિત્ય શ્રદ્ધાપૂર્વક જપ કરે છે, મતલબ ખાલી આટલું બી બોલતો હોય તે જલ્દી જ્ઞાન સિદ્ધિ પામે, મતલબ એના જ્ઞાનની અંદર વધારો થાય અને છેવટે પરમપદ પ્રાપ્ત કરે, મતલબ એની પણ સદગતિ થઈ જાય. આટલું વાંચતો હોય ને એને પણ, અગર અધ્યયન નથી કરતો તો પણ ચાલે, આટલું વાંચે એવી બહુ મહાન વસ્તુ છે. મનુષ્ય જે જે કર્મ કરે છે તે સર્વમાં ગીતા પાઠ ચાલુ રાખો, આથી તે કર્મ નિર્દોષ રીતે સમાપ્ત થાય અને તેનું પૂર્ણ ફળ પામે છે. જે મનુષ્ય શ્રાદ્ધમાં પિતૃઓને ઉદ્દેશી ગીતાનો પાઠ કરે તેના પિતૃઓ અતિ સંતુષ્ટ થાય અને નરકમાં હોય તો તેઓ સદગતિને પ્રાપ્ત કરે છે. ગીતા પાઠથી પ્રસન્ન થયેલા તથા શ્રાદ્ધથી તૃપ્ત થયેલા તે પિતૃઓ પુત્રને આશીર્વાદ આપતા પિતૃલોકમાં જાય છે. જે માણસ શ્રદ્ધાથી ગીતા લખી ગળામાં, યાની કે સારા બોલી વચનો બોલતો હોય, હાથમાં યાની કે દરેક સારા કર્મ કરતો હોય અને મસ્તક પર યાની કે કોઈનું ખરાબ ન વિચારતો હોય તે તેને ધારણ કરે છે, તેના સર્વ વિઘ્નો અને દારૂણ ઉપદ્રવે તરત જ નાશ પામે છે. મતલબ એને ક્યારેય તકલીફ ના થાય, એની બધી તકલીફો દૂર થઈ જાય. ભરતખંડમાં કુલ ટોટલ 4 વર્ણ છે. તો અહીંયા એવું લખેલું છે, ભરતખંડમાં 4 વર્ણમાંથી કોઈ પણ વર્ણમાં મનુષ્ય દેહ પામીને જે મનુષ્ય અમૃત સ્વરૂપ ગીતાને સાંભળે કે ભણે નહીં, તે હાથમાં આવેલું એ અમૃત તજીને દુઃખરૂપી ઝેર પામે છે એમ માનવું. જે ગીતારૂપી અમૃતનું શ્રદ્ધાથી પાન કરે છે તે મોક્ષ મેળવીને સુખી થાય છે. સંસારના દુઃખોથી પીડાયેલા જે મનુષ્યએ ગીતાનું જ્ઞાન સાંભળ્યું છે તેઓએ અમૃત મેળવ્યું છે અને તેઓ નિત્ય સુખ પામીને શ્રી હરિના ધામને પામી ચૂક્યા છે. અને એવા જ લોકોનું વર્ણન અહીંયા આપેલું છે કે આ લોકમાં ઘણાય રાજાઓ જનકાદિ રાજાની પેઠે ગીતાનો આશ્રય લઈ પાપરહિત થઈને પરમપદને પ્રાપ્ત થયા છે.
ગીતામાં ઉચ્ચ નીચ મનુષ્ય વિશેનો કોઈ ભેદ નથી, કેમ કે ગીતા બ્રહ્મ સ્વરૂપ હોય, મતલબ બ્રહ્માનું સ્વરૂપ છે એવું સમાન છે, હોય તેનું જ્ઞાન બતાવવા માટે એક સમાન છે. ગીતાના અર્થને પરમ આદરથી સાંભળી, મતલબ આ બધું સાંભળે છે, આનું ધ્યાન ધરે છે, પણ આનંદ પામતો નથી. આનંદ પામતો નથી મતલબ એની ઇમ્પોર્ટન્સને ઇમ્પોર્ટન્સ નથી આપતો, પોતાના જીવનમાં ફોલો નથી કરતો. તે જે વ્યક્તિ હોય તે આળસને લીધે, તે મનુષ્ય આળસને લીધે આ લોકમાં ફળ પામતો નથી, પરંતુ વ્યર્થ શ્રમ ભોગવે છે. ગીતાનો પાઠ કરી જે મનુષ્ય તેના મહાત્માનો પાઠ કરતો નથી, તેના પાઠનો ફળ વ્યર્થ જાય છે અને કેવળ પાઠ કરવાની મહેનત જ થાય છે. મતલબ આ જે વ્યક્તિ આ બધું કરે પણ આ ન વાંચે ગીતાજીનું અનુસંધાન જે સમ્યક અને શુદ્ધિ વચ્ચેનો સમાન છે, તો એ બધું વ્યર્થ જાય છે. યાની કે આ વાંચવું જરૂરી છે. આ મહાત્મા સહિત જે મનુષ્ય ગીતા પાઠ કરે છે તથા શ્રદ્ધાથી તેને સાંભળે છે, ખાલી પાઠ કરતો હોય અથવા તો સાંભળે, બંનેને સમાન ફળ મળે છે કે તે દુર્લભ મોક્ષ ગતિ પામે છે. ગીતાનું આ સનાતન મહાત્મા મેં કહ્યું છે તેનો ગીતાના પાઠને અંતે જે પુરુષ પાઠ કરે છે તે ઉપર કહ્યું છે તે ફળ અવશ્ય પ્રાપ્ત કરે, મતલબ ઉપરનું બધી જ વસ્તુ મળે છે આ બધું કરે તો. ઇતિ શ્રી વારાણ પુરાણમ શ્રી ગીતા મહાત્મા અનુસંધાનમ સમાપ્તમ. શ્રી કૃષ્ણ સનામ. આજના 11મા નંબરના અધ્યાયની અંદર ભગવાન એમનું એક આખું સ્વરૂપ બતાવે છે, જે અર્જુનની ઈચ્છાથી એ જોયા પછી અર્જુન ડરી જાય છે, એટલે એ પાછા પોતાના મૂળ સ્વરૂપમાં આવે છે. તે દરમિયાન એ એને જણાવે છે અર્જુનને કે મેં બધાને પહેલેથી જ મારેલા છે, તું એક નિમિત્ત પાત્ર રૂપ થા અને આ લોકોનો સંહાર યાની કે એમને માર, કારણ કે એ લોકો અધર્મના પક્ષની અંદર ઊભા છે, એમનો નાશ કર. તું કોઈ કર્મમાં ના બંધાય એનું કારણ છે એ લોકો પહેલેથી મરેલા જ છે, અને તું એમને મારીને ખ્યાતિ યશ મેળવને, તારું જે રાજ્ય છીનવાઈ ગયું છે છલથી ચીટિંગથી તારા જોડેથી કૌરવો દ્વારા, તેને પ્રાપ્તિ મેળવ. બીજી વસ્તુ જે એનું ફળ હતું એનાથી શું મળે ફાયદો, મતલબ કે શું એનું પરિણામ આવે 11મા નંબરના અધ્યાયનું વાંચન કરવાથી શું મનુષ્યને મળે, તો રાક્ષસીઓનીમાંથી બોલો રાક્ષસની મુક્તિ મળી ગઈ હતી એક જળ છાટ્યા બાદ, અને તમામે તમામ જે ખાધેલા જીવો હતા એ બધે બધા વૈકુંઠમાં વાસી બન્યા હતા, એટલે સદગતિ થાય અને વૈકુંઠના વાસી બનાય એ એનું ફળ છે. શ્રી કૃષ્ણ શરણમ્. થેન્ક યુ.